મસાલો આપણો કટિંગ થઈ ગયો છે। હવે આપણે રીંગણાને શેકાઈ ગયા છે, કાઢી લેશું ડીશમાં। રીંગણાને કાઢીને તેની છાલ ઉખેડી લેશું। સરખી રીતે એની આપણે છાલ ઉખેડી નાખવાની છે। છાલ ઉખેડાઈ જાય એટલે રીંગણાને આપણે ચાકુથી કટિંગ કરી નાખવાના છે। કટિંગ કરી સરખી રીતે એને મિક્સ કરી નાખશું। મિક્સ કરીને હવે આપણે તેલ મૂકીશું વઘાર માટે। જોતા પ્રમાણે આપણે તેલ નાખીશું। તેલ આવી જાય એટલે જીરું નાખવાનું છે। જીરું નાખીને પછી હિંગ નાખવાની છે। હિંગ નાખીને કાંદા નાખવાના છે। બધો જ મસાલો નાખી દેવાનો છે। આદુ, લસણ, ટમેટા, મરચાં, સરખી રીતે મિક્સ કરી તેને આપણે થોડી વાર ચડવા દઈશું। હળદર નાખીશું, સ્વાદ અનુસાર મીઠું અને ધાણા જીરું, લાલ મરચું પાવડર। બધો મસાલો ચડી જાય પછી આપણે શેકેલા રીંગણા નાખીશું। રીંગણા નાખી સરખી રીતે મિક્સ કરીશું। સરખી રીતે હલાવી ઓળો તૈયાર છે। તેને ઉતારી લીલા ધાણા નાખીશું। હવે આપણે બનાવશું બાજરાનો રોટલો।